નમસ્કાર મિત્રો, આઈ વિવેક મારુ ફ્રોમ આત્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સ ફોર ડિપ્લોમા સ્ટડીઝ. આજે આપણે મિત્રો બેઝિક એન્જિનિયરિંગ ડ્રોઈંગ સબ્જેક્ટની અંદર જીઓમેટ્રિકલ કન્સ્ટ્રક્શન નામના ટોપિક ઉપર આપણે ડિસ્કશન કરશું. તો આપણે એમાં અલગ અલગ પ્રોબ્લેમના માધ્યમથી આપણે જીઓમેટ્રિકલ કન્સ્ટ્રક્શન સમજીશું. એમાં પ્રોબ્લેમ નંબર 1 છે, ટુ બાયસેક્ટ એ ગિવન સ્ટ્રેટ લાઇન O1 O2 ટેક O1 O2 ઇઝ ઇક્વલ ટુ 80 mm. એટલે આમાં એમ કહેવા માંગે છે કે એક સ્ટ્રેટ લાઇન છે કે જેના બંને પોઈન્ટ છે એના નામ છે O1 O2. આ સ્ટ્રેટ લાઇનને આપણે બાયસેક્ટ એટલે કે બે એક સરખા ભાગ કરવાના છે અને લાઇનને માપ આપેલું છે 80 mm. તો સૌથી પહેલા આપણે 80 mm ની એક લાઇન ડ્રો કરશું. ચાલો મિત્રો, તો સૌથી પહેલા આપણે એક સ્ટ્રેટ લાઇન આપણે 80 mm ની ડ્રો કરીએ. 80 mm ની લાઇન ડ્રો કરી એને હું નામ આપી દઉં છું O1 અને બીજા છેડેનું નામ આપું છું O2. હવે આ લાઇન માની લ્યો કે મારી પાસે સ્કેલ છે નહીં અને આ એક સ્ટ્રેટ લાઇન છે O1 O2 અને એના બે એક સરખા ભાગ પડવા છે. સ્કેલ હશે તો ઇઝીલી તમને આવડી જશે, પણ કદાચ સ્કેલ ન હોય એ સંજોગોમાં કઈ રીતે કરી શકાય તો જુઓ. તો સૌથી પહેલા આપણે O1 પોઈન્ટને આપણે સેન્ટર રાખશું અને રેડિયસ આપણે રાખશું આ જે લાઇન હોય એના અડધા કરતાં વધારે માપ જેટલી રેડિયસ રાખશું. એટલે કે સૌથી પહેલાં આટલી રેડિયસ તમે લઈ શકો, આનાથી વધુ પણ લઈ શકો, એના કરતાં પણ વધુ લઈ શકો. ચાલો આપણે અડધા કરતાં વધારે રેડિયસ લઈએ, એટલે કે આપણી પાસે લાઇન જે છે O1 O2 બરાબર 80 mm છે. તો આપણે રેડિયસ છે એ 40 mm કરતાં વધારે લઈશું અને O1 પોઈન્ટ સેન્ટર રાખશું, એક આર્ક ઉપરની સાઈડ લાગશું અને એક આર્ક નીચેની સાઈડ લેશું. સેમ રેડિયસ એટલી જ રાખીને સેન્ટર ચેન્જ કરશું. હવે આપણે O2 પોઈન્ટ સેન્ટર રાખશું અને એક આર્ક અહીં લગાવશું અને એક આર્ક અહીં લગાવશું. યાદ રહે બંને આર્કને આપણે ઇન્ટરસેક્ટ કરવાની છે. હવે આ બંને આર્ક એકબીજાને જ્યાં ઇન્ટરસેક્ટ થઈ છે તેને એકબીજા પોઈન્ટ સાથે આપણે જોઈન્ટ કરી દેશું અને આ પોઈન્ટને પણ આપણે નામ આપી દેશું. ચાલો નામ ગમે તે આપી શકો. ચાલો હું નામ આપું O3 અને O4 અને આ લાઇન છે O3 O4 લાઇન એ O1 O2 ને જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે ત્યાં પણ એક નામ આપી શકાય. ચાલો મેં નામ આપ્યું M. નાવ હવે તમે જોઈ શકો કે આ O1 O2ના બે એક સરખા ભાગ પડી ગયા છે, એટલે કે O1 Mનું માપ 40 mm થશે અને O2 Mનું માપ પણ 40 mm થશે. આ રીતે આપણે કોઈ પણ એક સ્ટ્રેટ લાઇન હોય એને આપણે બે સરખા ભાગ કરવા હોય તો આપણે આ પદ્ધતિનો ઉપયોગ આપણે કરીશું. ચાલો સેમ વે હવે આપણે બીજો એક પ્રોબ્લેમ જોઈશું. બીજો પ્રોબ્લેમ કંઈક એવું કહેવા માંગે છે કે ટુ બાયસેક્ટ એ ગિવન આર્ક O1 O2 ટેક રેડિયસ ઓફ O1 O2 ઇઝ ઇક્વલ ટુ 50 mm. પહેલા પ્રોબ્લેમમાં આપણે જોયું કે એક સ્ટ્રેટ લાઇન હતી એને આપણે બાયસેક્ટ કરવાનું હતું, પરંતુ હવે સેકન્ડ પ્રોબ્લેમમાં આપણે એક આર્ક આપેલી હશે એના આપણે બે સરખા ભાગ કરવાના છે. તો સૌથી પહેલા આ O1 O2 જે રેડિયસ આપેલી છે એનું માપ આપણને આપેલું છે 50 mm. તો સૌથી પહેલા તમારે સ્કેલમાં 50 mm નું માપ લેવાનું. પછી 50 mm નું માપ લેવાઈ ગયા બાદ એક આપણે આર્ક લગાવીશું. ચાલો આર્ક લગાવી આ આર્કને આપણે નામ આપી દેશું O1 એન્ડ O2. હવે આ આર્ક છે એને પણ આપણે એક સરખા બે ભાગ પાડવા છે. તો જે થિયરી આપણે ફર્સ્ટ પ્રોબ્લેમમાં એપ્લાય કરી એ જ વસ્તુ આપણે સેકન્ડ પ્રોબ્લેમમાં એપ્લાય કરશું. આપણને ખબર છે કે આ આર્ક છે એનું મિડ પોઈન્ટ છે એ આટલામાં ક્યાંક હશે, રાઈટ? તો એના કરતાં વધારે આપણે માપ લઈ લેવાનું, એટલે કે O1 પોઈન્ટ સેન્ટર અને ચાલો અહીંયા સુધીનું માપ લઈએ. આ ઓબ્વિયસલી મિડ પોઈન્ટ કરતાં વધારે છે, એકદમ ઇઝીલી દેખાઈ જશે. એક આર્ક આપણે માપ સેટ કરીને પરિકરને આપણે O1 પોઈન્ટ ઉપર રાખશું, એક આર્ક
अपर साइड लगावशू अने सेम वे एक आर्क आपणे लोअर साइड लगावीशू। सेम रेडियस रेडियस सरखी राखीने ओ टू पॉइंट सेंटर राखशू अने आर्क ने इंटरसेक्ट थाय त्यां आपणे राखीशू अने अने पछी छेले आर्क नीचे आपणे इंटरसेक्ट करावीशू। फाइनली आ बन्ने आर्क एक बीजाने जे जग्याए इंटरसेक्ट थाय छे ते बन्ने पॉइंट ने आपणे जॉइंट करीशू। बन्ने पॉइंट ने जॉइंट करता आपणने एक पॉइंट मळे छे जे आपणो मिड पॉइंट थाशे अने आपणे नाम आपी दईए पॉइंट एम। आ एम पॉइंट छे ई आपणो आर्क नो मिड पॉइंट थाशे। तो मित्रों आ रीते आपणे बे प्रॉब्लम आजे जोया। एमां पहेला प्रॉब्लम मां आपणे आर्क स्ट्रेट लाइन ने आपणे बायसेक्ट कर्युं अने सेकंड प्रॉब्लम मां आपणे आर्क ने आपणे बायसेक्ट करेल छे। राइट मित्रों,